જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું જીકે ગુરુજી યુટ્યુબ ચેનલની અંદર। મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી ભરતી એટલે કે જુનિયર ક્લાર્કની ભરતી જાહેર થઈ ચૂકી છે। જુનિયર ક્લાર્કની ભરતી અને તલાટીની ભરતી બંને સેમ હોય છે। બંને ભરતી 12 પાસ પર છે। બંનેનો સિલેબસ સેમ છે અને બંને પરીક્ષાઓ છે તે ગુજરાત પંચાયત પસંદગી મંડળ દ્વારા લેવામાં આવે છે। એટલે કે જો તમે તલાટીની તૈયારી કરતા હો તો ઓટોમેટિક તમારી જુનિયર ક્લાર્કની તૈયારી ઓટોમેટિક થઈ જશે। ઓકે, કારણ કે સિલેબસ સેમ ટુ સેમ સિલેબસ છે। બંને ભરતી 12 પાસ ઉપર આવે છે। બંનેની પરીક્ષાઓ એટલે કે તલાટી અને જુનિયર ક્લાર્ક બંનેની પરીક્ષાઓ પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવે છે। તો જોઈએ, આની અંદર પણ મિત્રો જિલ્લા વાઇઝ ફોર્મ ભરાતા હોય છે। ઓકે, દરેક જિલ્લાની સીટો અલગ અલગ હોય છે। તો તમારે કોઈ પણ એક જિલ્લામાં ફોર્મ ભરવાનું રહેશે। તમારે જે જિલ્લામાં ફોર્મ ભરવું હોય કોઈ પણ એક જિલ્લામાં ફોર્મ ભરવાનું રહેશે। તો ચાલો આના વિશે ડિટેલમાં વાત કરીએ। તો મિત્રો, જુનિયર ક્લાર્ક વર્ગ 3ની પરીક્ષા છે। પગાર ધોરણ હોય છે 19,950 જેટલું આનું પગાર ધોરણ હોય છે। ઓકે, અને આજથી એટલે કે આજ 18 તારીખથી તમે ફોર્મ ભરી શકશો। બપોરના 2-3 વાગ્યાથી ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે। આના સિવાય વાત કરીએ, ઓનલાઈન અરજી પણ તમે કરી શકો છો અને આ જોઈ શકો છો તમે જિલ્લા વાઇઝ ભરતી। ઓકે, અમદાવાદ જિલ્લાની અંદર કેટલી સીટો છે સૌથી વધારે તમે જોઈ શકો છો કે સૌથી વધુ સીટો કચ્છ જિલ્લાની અંદર સૌથી વધુ સીટો આની અંદર છે। કચ્છ જિલ્લાની અંદર 59 જેટલી સૌથી વધુ કચ્છ જિલ્લાની અંદર છે। કુલ વાત કરીએ તો કુલ 1181 જગ્યાઓ છે। ટોટલ કેટલી 1181 જેટલી જગ્યાઓ છે। ઓકે, ખૂબ જ સરસ અને સારો મોકો કહી શકાય 12 પાસ ઉપર। ઓકે, 12 પાસ ઉપર ઘણી બધી ભરતીઓ આવી રહી છે, જેમ કે પોલીસ કોન્સ્ટેબલ આવી, તલાટી આવી, આ જુનિયર ક્લર્ક આવી અને હજી એક વનરક્ષકની ભરતી નવેસરથી આવવાની છે 12 પાસ ઉપર। તો 12 પાસ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સુવર્ણ તક કહી શકાય। 1181 જેટલી એવી સારા પ્રમાણમાં જગ્યાઓ કહી શકાય। ઓકે, અને આનું ક્વોલિફિકેશન છે 12 પાસ। એ પણ તમને અહીં બતાવી દઉં કે ભાઈ જે ક્વોલિફિકેશન માંગે છે તે 12 પાસ છે। આમાં તમે જે તલાટીની તૈયારી કરો છો ઓટોમેટિક આનું ફોર્મ ભરી દેવાનું અને તમારી ઓટોમેટિકલી તૈયારી આમાં તમારી થઈ જશે। ઓકે, બાકી બધું તમે જે રીતે ફોર્મ ભર્યું તલાટીમાં એવી ને એવી રીતે આ જુનિયર ક્લર્કનું ફોર્મ ભરી નાખજો। તમે અહીં જોઈ શકો છો કે ભાઈ 12 પાસ ઉપર ભરતી છે। કેટલા ઉપર? 12 પાસ ઉપર। હાયર સેકન્ડરી સ્કૂલ પાસ એટલે કે 12 પાસ ઉપર પાસ છે અને મહત્તમ વયમર્યાદા પણ તમે જોઈ શકો છો। માત્ર 18 વર્ષથી લઈને 33 વર્ષ પ્લસ 1 વર્ષ કોરોનાની છૂટછાટ। ઓકે, અને પ્લસ જે અન્ય કેટેગરી વાઇઝ જે છૂટછાટ મળતી હોય છે તે અલગ। તો આવી રીતે આખી માહિતી છે। ઓકે, જે તમે તલાટી માટે જે બુક વસાવીને બેઠા તો આના માટે કશું અલગ કરવાનું નથી। ઓકે, ખાલી તમે ફોર્મ ભરી નાખો, જે તમે તલાટીમાં વાંચો છો તે વાંચવાનું છે, ઓટોમેટિક આની પરીક્ષા આપી દેવાની એટલે ઓટોમેટિક તમારી તૈયારી તો થઈ જ જશે। ઓકે, તો આ હતી જુનિયર ક્લર્કની માહિતી। તમારે આના માટે તમારે અલગથી કશું કરવાની જરૂર નથી। જે પણ તમે અત્યારે બુક વાંચી રહ્યા છો તે જ વાંચવાની કન્ટિન્યુ રાખવાની છે। જોઈ શકો આ સિલેબસ તમે જોઈ લો। તલાટી અને જુનિયર ક્લર્કનો સેમ સિલેબસ છે। ઓકે, 50 માર્ક્સનું જનરલ નોલેજ છે, 20 માર્ક્સનું ગુજરાતી ગ્રામર અને ગુજરાતી વ્યાકરણ છે, 20 માર્ક્સનું અંગ્રેજી વ્યાકરણ છે અને 10 માર્ક્સનું ગણિત છે। અને આવી રીતે ટોટલ 100 પ્રશ્નો હશે। ઓકે, નેગેટિવ સિસ્ટમ હશે 0.33 માર્ક્સની, એટલે કે સેમ ટુ સેમ તલાટી જેવી જ પેટર્ન છે। તલાટી અને જુનિયર ક્લર્ક એક જ પરીક્ષા કહી શકાય, ખાલી પરીક્ષા અલગ અલગ આપવાની છે, ફોર્મ અલગ અલગ ભરવાના છે, પરંતુ બીજું બધું સેમ ટુ સેમ છે। ઓકે, તો આ હતી જુનિયર ક્લર્કની માહિતી। જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને અવશ્ય લાઇક કરજો। તો ફરીથી મળશું નવા વિડીયો સાથે। ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ। ઓકે, બુક લિસ્ટની જો વાત કરીએ તો બુક લિસ્ટ જે તમે તલાટી માટે વાંચો છો તે જ આના માટે વાંચવાનું રહેશે। એટલે કે અત્યારે તમે વાંચો છો તે કન્ટિન્યુ રાખો તો ઓટોમેટિક આની તૈયારી થઈ જશે।